Hello, good morning students. Welcome VBA semester 1, boys and girls. Namaste, Shishusha College of Commerce, Management, Computer Education, managed by 10 Citizen Education Society. VBA semester 5, 5C. Last lecture, last session. And our syllabus complete thai che, FBO, Forms of Business Organization. લાસ્ટ આપણે જોયું 5A માં બિઝનેસ કોમ્બિનેશન અને 5B માં જોયું મર્જર અમાલગમેશન પોલ્સ એન્ડ કાર્ટેલ્સ. હવે સ્ટાર્ટ કરીએ છીએ 5C સ્પેશિયલ ઇકોનોમિક ઝોન. કાંઈ પણ ડાઉટ હોય તો કોલેજ ટાઈમિંગ દરમિયાન 8:32-1 મેસેજ કરીને પૂછી શકો છો. બાકી અહીંયા લાસ્ટ સેશન છે, જેટલું યુનિવર્સિટીનો સિલેબસ છે 4 યુનિટ આપણે આ કમ્પ્લીટ કરીએ છીએ. 5 યુનિટ ફર્સ્ટ હ્યુમન એન્ડ ઓક્યુપેશન નેચર એન્ડ સ્કોપ, સેકન્ડ પ્રોપરાઇટરશીપ એન્ડ સોલો પ્રોપરાઇટરશીપ એન્ડ પાર્ટનરશીપ, થર્ડ જોઈન્ટ સ્ટોક કંપની એન્ડ કોઓપરેટિવ સોસાયટીઝ, ફોર્થ યુનિટ સિલેબસમાં નથી બુક પ્રમાણે, અને 5th યુનિટ સ્પેશિયલ ઇકોનોમિક ઝોન 5C. ઇન્ટ્રોડક્શન. અ સ્પેશિયલ ઇકોનોમિક ઝોન સેઝ, જેને કહેવામાં આવે છે SEZ, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન રિફર્સ ટુ સિલેક્ટેડ ચુઝન એરિયા ઇન કન્ટ્રીઝ ધેટ પોસેસ સ્પેશિયલ ઇકોનોમિક સેટ ઓફ લો ધેટ આર ડિફરન્ટ ફ્રોમ અધર એરિયા ઇન ધ સેમ કન્ટ્રીઝમાં ઇકોનોમિક ઝોન માટે અલગ અલગ એના માટે સ્પેશિયલ ઇકોનોમિક લો હોય છે, કે જેને કોઈ પણ ઇન્ડસ્ટ્રી હોય કે ફર્મ હોય એને ફોલો કરવાના હોય છે. બેઝિકલી ધેર આર લાઇક ઇન્ડસ્ટ્રીયલ ટાઉનશીપ ધેટ પ્રોવાઈડ સુટેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સચ એઝ રોડ, પોર્ટ્સ, હાઉસિંગ, ટેલિકોમ્યુનિકેશન એક્સેટ્રા. બેઝિકલી ઇન્ડસ્ટ્રીયલ ટાઉનશીપ હોય છે કે એ સુટેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોવાઈડ કરે છે, બેઝિક ફેસિલિટી પ્રોવાઈડ કરે છે, જેમ કે રોડ, ટ્રાન્સપોર્ટેશન, ટેલિકોમ્યુનિકેશન, હાઉસિંગ ફેસિલિટી એક્સેટ્રા. સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં જ્યારે તમે ઇન્ડસ્ટ્રીની સ્થાપના કરવામાં આવે છે ત્યારે રોડની ફેસિલિટી પ્રોપર હોવી જોઈએ, ટ્રાન્સપોર્ટેશન ઇઝીલી અવેલેબલ થવું જોઈએ, ટેલિકોમ્યુનિકેશન, બેન્કિંગ ફેસિલિટી, હાઉસિંગ ફેસિલિટી હોવી જોઈએ, કે જેના કારણે એમ્પ્લોઈઝને ડિફિકલ્ટીઝ થતી નથી. ટુ મેક ઇટ ફેવરેબલ ફોર કન્ડક્ટિંગ ધ ટ્રેડ સ્મૂથલી, એટલા માટે વેપાર છે કે જે સ્મૂથલી તમે કન્ડક્ટ કરી શકો છો, ફેવરેબલ મેળવી શકો છો. ધ રેન્જ એન્ડ સ્કોપ ઓફ એક્ટિવિટીઝ વિચ આર અન્ડરટેકન અન્ડર સેલ્સ ઇઝ મચ વાઇડ એન્ડ ધ લિંકેજ વિથ ધ કન્ટ્રીઝ ઇકોનોમી એન્ડ કમ્પેરેટિવલી સ્ટ્રોંગર. જે રેન્જ હોય છે, સ્કોપ હોય છે એક્ટિવિટીઝનો, તેને સેલ્સમાં અન્ડરટેકન કરવામાં આવે છે. સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં મચ વાઇડર હોય છે અને લિંક કરવામાં આવે છે વિથ ધ કન્ટ્રીઝ ઇકોનોમી આર કમ્પેરેટિવલી સ્ટ્રોંગર, અને કન્ટ્રીની ઇકોનોમી છે કે કમ્પેરેટિવલી સારી એવી સ્ટ્રોંગ બને છે. રેશનલ બિહાઇન્ડ મેકિંગ ઇટ સ્ટ્રોંગર એન્ડ ફેવરેબલ ઇઝ ટુ મેક ઇટ કન્ડક્ટિવ ફોર ઇન્ટરનેશનલ ટ્રેડ, જેના કારણે તમે ઇન્ટરનેશનલ ટ્રેડ, આંતરરાષ્ટ્રીય વેપાર, જો તમારી પાસે સેસની સ્પેશિયલિટી સારી હોય, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, તો તમે આંતરરાષ્ટ્રીય વેપાર પણ સારી રીતે કરી શકો છો સ્ટ્રોંગર ફેવરેબલ ટર્મ્સ અને કન્ડિશન સાથે. સેલ્સ હેવ કન્સિડરેબલ ઇમ્પેક્ટ ઓન ઇનફ્લો ઓફ ફોરેન ઇન્વેસ્ટમેન્ટ. સેલ્સ દ્વારા તમે ફોરેન ઇન્વેસ્ટર્સને એટ્રેક્ટ કરી શકો છો. ફોરેન ઇન્વેસ્ટમેન્ટ ઇઝીલી ઇન્ડિયામાં થઈ શકે છે, જેના કારણે નેશનનું, કન્ટ્રીનું ફોરેક્સ મેન્ટેન થાય છે. એક્સપોર્ટ અને ઇમ્પોર્ટ ઇઝીલી થઈ શકે છે, એક્સપોર્ટ એન્ડ એમ્પ્લોયમેન્ટ જનરેશન ક્રિએટ થાય છે. કોમર્સ મિનિસ્ટ્રી વાઇલ અનાઉન્સિંગ એક્ઝિમ પોલિસી ફોર 2000 એન્ડ 2001 સ્ટાર્ટેડ ધેટ ઇન્ડિયન વિલ ડેવલપ સેલ્સ ટુ એન્હાન્સ એન્ડ ઇમ્પ્રુવ કન્ટ્રીઝ એક્સપોર્ટ. ઇન્ડિયાએ પોતાની નિકાસ વધારવા માટે એક્ઝિમ પોલિસી 2000-2001 જ્યારે કોમર્સ મિનિસ્ટરે લોન્ચ કરી, એનો મેઇન ઉદ્દેશ હતો કે સેલ્સને
ડેવલપ કરવો, સ્પેશિયલ ઇકોનોમિક ઝોનને ડેવલપ કરવા માટે એનો મેઇન ઉદ્દેશ હતો. ફર્ધર એની સ્ટેટ ગવર્મેન્ટ મે સેટઅપ એન્ડ સેઝ ઓનલી ધ બેન્કિંગ એન્ડ લેબર લો વિલ બી એપ્લિકેબલ. એના માટે બેન્કિંગ અને લેબર લો કે જે એપ્લિકેબલ હતા અને મેન્ડેટરી અંડર ધ સેઝ ઇટ વિલ એન્જોય સર્ટેન પ્રિવેલ લાઇક નો ક્વેશ્ચન વિલ બી આસ્ક વન્સ ધ કોમોડિટી ગો ઇન goes in till they are out and there will be no inspector as was in the case of export processing zone. Special economic zone along with export can also sell their proceeds in the domestic market by paying all relevant duties. એને રિલેટેડ બધી ડ્યુટીઝ નું એને પેમેન્ટ કરવામાં આવે છે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન માં. એના ઓબ્જેક્ટિવ્સ આપ્યા છે. ફર્સ્ટ, Ministry of Commerce and Industry Development of Commerce has point out following objective of special economic zone. Special economic zone na objective hai pache ma first hai puche generation of additional economic activities, arthik pravruti ne veg aapo, additional activities karavi. Second, promotion of export goods and service, export goods nu ane service nu promotion increase karu. Export promotion of investment from both domestic and foreign source. ઇન્વેસ્ટમેન્ટ છે પ્રમોશન નું ઇઝીલી થઈ શકે છે ડોમેસ્ટિક એન્ડ ફોરેન સોર્સિસ એને ઇન્ક્રીઝ કરવા માટે. ઇન્વેસ્ટર્સ ઇન્વેસ્ટમેન્ટ ઇન્ક્રીઝ થાય ડોમેસ્ટિક એઝ વેલ એઝ ફોરેન, એટલે ઇન્ટરનેશનલ લેવલે અને ઇન્ડિયા લેવલે ઇન્વેસ્ટમેન્ટને વેગ આપવા માટે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન છે કે એનો વ્યાપ વધારવામાં આવે. ક્રિએશન ઓફ એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ, રોજગારીની તકો વધે છે જ્યારે સેલ્સનો યુઝ કરવામાં આવે છે. આ એના ઓબ્જેક્ટિવ્સ હતા, એના ઉદ્દેશો હતા. ડેવલપમેન્ટ ઓફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી, ડેવલપમેન્ટ સારી રીતે થઈ શકે છે પાયાની જરૂરિયાતોનું. ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે બેઝિકલી જે રોડ, ટ્રાન્સપોર્ટેશન, બેન્કિંગ, ટેલિકોમ્યુનિકેશન આ જે ફેસિલિટીઝ છે એનો સારી રીતે ડેવલપમેન્ટ થઈ શકે છે. એના ફીચર્સમાં ફર્સ્ટ આપ્યું છે સેલ્સ વેર ઇન્ટેન્ડેડ ટુ રિજનલ ડેવલપમેન્ટ એઝ વેલ એઝ એક્સપોર્ટ પ્રમોશન. સેલ્સ છે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન કે રિજનલ ડેવલપમેન્ટ સારી રીતે થઈ શકે એઝ વેલ એઝ એક્સપોર્ટ પ્રમોશન પણ થઈ શકે છે. એક્સપોર્ટ એટલે નિકાસ તમારી વધી શકે છે જ્યારે તમે સેલ્સને રિજનલ લેવલ એટલે જે બેકવર્ડ એરિયા હોય છે એને ડેવલપ કરવામાં આવે છે ત્યારે તમે એક્સપોર્ટ વધારી શકો છો, નિકાસ વધારી શકો છો. સિમ્પ્લિફાઈડ કમ્પ્લિયન્સ પ્રોસિજર એન્ડ ડોક્યુમેન્ટેશન, સિમ્પલી તમે પ્રોસિજર ઇન્ક્રીઝ પ્રોસિજર કરી શકો છો અને ડોક્યુમેન્ટેશન સેસ કરેલું હોય તો ઇઝીલી થઈ શકે છે. નો લાયસન્સ રિક્વાયર ફોર ઇમ્પોર્ટ, આયાત કરવા માટે કોઈ લાયસન્સની જરૂર રહેતી નથી. Exemption from custom duty on import for of raw material, capital goods, durable goods, etc. આવી બધી છે, રો મટીરિયલ છે, કાચો માલ છે, કેપિટલ ગુડ્સ છે એટલે મૂડીકૃત છે, કન્ઝ્યુમેબલ ગુડ્સ છે, આ બધે ગુડ્સ ઉપર ગવર્મેન્ટની તમારે કસ્ટમ ડ્યુટી પેમેન્ટ કરવાનું હોતું નથી જ્યારે તમે સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં ઇન્ડસ્ટ્રીની રચના કરો છો ત્યારે. The unit should become positive net foreign exchange earner within 3 years. 3 વર્ષમાં foreign exchange છે કે જે ઘણું increase થયું છે. 100% FDI is allowed in manufacture sector except in few. 100% FDI ને માન્યતા આપવામાં આવી છે મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં, એટલે પ્રોડક્શન સેક્ટરમાં, ઉત્પાદન સેક્ટરમાં. Except in few, અમુક સિવાય 100% FDI, foreign direct investment, FDI નું ફૂલ ફોર્મ થાય છે. મિનિમમ સાઇઝ ઓફ સેલ્સ શુડ બી 400 to 500 હેક્ટર્સ.
મિનિમમ સાઇઝ કેટલી છે સેસની? 400 થી 500 હેક્ટરમાં સેસ પથરાયેલું છે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન. ડેવલપ પ્લોટ એન્ડ રેડી ટુ યુઝ બિલ્ડઅપ સ્પેસ. ડેવલપમેન્ટ કરવામાં આવે છે પ્લોટનું અને રેડી ટુ યુઝ, અને રેડી તમે યુઝ કરી શકો છો, બિલ્ડઅપ ધ સ્પેસ. તો ફર્સ્ટ ટુ સેસ વેર સેટઅપ ઇન ગુજરાત એન્ડ તમિલનાડુ રિસ્પેક્ટિવલી. ફર્સ્ટ અને સેકન્ડ સેસ સ્પેશિયલ ઇકોનોમિક ઝોનની સ્થાપના ગુજરાત અને તમિલનાડુમાં કરવામાં આવી છે. ફર્સ્ટ ગુજરાતમાં અને સેકન્ડ તમિલનાડુમાં. ટોટલ ફીચર્સ 9 હતા એ આપણે ડિસ્કસ કર્યા, અને 5 એના ઓબ્જેક્ટિવ્સ હતા. 5C માં આટલું જ યુનિટ છે, બીજું કંઈ છે નહીં. સ્ટુડન્ટ્સ, અહીંયા આપણો ફોર્મ્સ ઓફ બિઝનેસ ઓર્ગેનાઇઝેશનનો સિલેબસ કમ્પ્લીટ થાય છે. કાંઈ પણ ડાઉટ હોય તો કોલેજ ટાઈમિંગ દરમિયાન મેસેજ કરીને પૂછી શકો છો. થેન્ક યુ વેરી મચ.